सब्सक्राइब करो आ चैनल ने। विक्रम बेटा, विक्रम बेटा, चल ले नाश्तो करी ले बेटा, नाश्तो तैयार छे। हूँ पूछू छू विक्रम क्यां गयो? हूँ एनो नाश्तो बनावा गई, इटली वार मा क्यां चालो गयो? अरे ई तो वियो आय रसोड़े में विया नहीं बाहर निकली वियो आई कुरोचियो ता आऊ काई समझी ना? अरे गोगी आऊ चातो એટલે કે એમ હું કહું છું કે તમે રસોડામાં ગયા અને ઈ આમ બહાર નીકળી ગયો, તમે એને રોક્યો પણ નહીં। અરે પણ હું એને રોકું કેમ, મારું હામળે તઈ ને, હું એને કેતો રહ્યો ને ઈ પલકવારમાં સાંડ્યો લઈને બહાર નીકળી ગયો। પણ ઈ ગયો ક્યાં? બીજે ક્યાં જવાનો, રોજ જાય છે ત્યાં રણમાં ઊંટ સવારી કરવા। લખન ભાઈ, તમને દૂરથી જોયા ને, આ લોકો તમને વિક્રમ સમજી બેઠા। ઓહ, તો એમ વાત છે। આ બધી વિક્રમ, વિક્રમ ઠાકોર ની આશિક છે હે? જો વિક્રમ ભાઈ આવી ગયા। છોકરીઓ તમારું પૂછતી હતી એમ। હાય હાય એ વિક્રમ, આ છોકરીઓ છે ને તારી દીવાની છે, દીવાની। જો તને જોઈને કેવી પાણી પાણી થઈ ગઈ કેમ? એ લખન, આ લોકો આપણા મહેમાન કહેવાય અને મહેમાનો સાથે આવું વર્તન આપણને શોભા ના દે, આપણું અને આપણા કચરા મલકનું નામ ખરાબ ના કર। એ મને સભ્યતાના પાઠ ના શીખડાવ, સમજો ને, જા તારું કામ કર, એમાં જ તારી ભલાઈ છે। હું તો મારું કામ જ કરી રહ્યો છું, પણ તું જે કામ કરી રહ્યો છે ને એમાં આપણા કોઈની ભલાઈ નથી। કેમ, આ લોકોમાં તારી કોઈ બેન છે કે તને આટલું બધું પેટમાં પડે છે? Oh!
આમાં હાવ હાચું કહું છું, મારા જીવના સમ. પણ તમે વિક્રમને છે ને મારું નામ નહીં દેતા, નહીં તો પછી એ છે ને મને બહુ હેરાન કર્યા કરે છે. હા ચાલ, તારું નામ નહીં બતાવું, પણ જલ્દી કે વાત શું છે. કાલે લાખન અને વિક્રમ વચ્ચે ખૂબ મારામારી થઈ હતી. પણ તને આ વાતની ખબર કેમ થઈ? ઓલો બોઘો છે ને, બોઘો. બોઘો? હા માં, વિક્રમનો મિત્ર છે ને એ, એણે મને આ વાત કરી. એ કાલે ત્યાં જ હતો. અચ્છા, એમ? માં, એ તો ભગવાનનો પાડ માનો કે ત્યાં બીજા ઊંટ સવાર હતા ને એમણે વચ્ચે પડીને એ બંનેને લડતા છોડાવ્યા. નહીતર નહીતર શું? હે, આટલે મસ્તી વાત થઈ નથી? અને રાયનો પહાડ બનાવીને આવી ગઈ મા પાસે અને મને ઉલટી સીધી વાતો કરી, એને કાન ભરીને જતી રહીશ, પછી મા મારો વારો કાઢી નાખે છે. પણ આજે તો તું રંગે હાથ પકડાઈ ગઈ છે. આજે તો તને નહીં છોડું, આજે તો તને પાઠ ભણાવીને જ રહીશ. આજે તું નહીં છટકે મારા હાથથી. અરે અરે, રેવા દે દીકરા, ભાગે છે ક્યાં? રેવા દે. દુર્ગા, અરે હવે ક્યાં જઈશ? માં, અને કોને મારો હાથ છોડે? વિક્રમ બેટા, છોડી દે એને. ના માં, આ સાવ ખોટી છે, ખોટા નખા કરે છે. તળી તો કાલે તો તને નહીં છોડું. વિક્રમ, વિક્રમ બેટા, જવા દે એને. હું કહું છું, દુર્ગા, દુર્ગા, એ નાનપણથી લઈ છેક આ સુધી આ બે જણા આમ જ ધમાલ, મસ્તી, લડાઈ, ઝઘડા કરતા કરતા ક્યારે જુવાન થઈ ગયા અને સમય ક્યાંક વીતી ગયો એની કોઈ ખબર જ ન રહી. તમે બધા વચ્ચે પડી ને અમને છોડાવ્યા, નહી તો વિક્રમ ના એ દિવસે હાડકા પહાડા ભાંગી નાખ્યા હોત. બેટા, અરે કાકા, શું વાત કરું તમને, આ તમારી દીકરીએ તો મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. જીવવાનું હરામ એટલે શું? અરે કાકા, એ મારા ઘરે આવી મારી માને મારા વિશે ઉલટી સીધી વાતો કરી, મારી માના કાન ભરે છે ને પછી ભાગી જાય છે, ને પછી મારી માં મારું જીવવાનું હરામ કરી નાખે છે. કાકી, આ જો, આ જો. આ શું? હા કાકી, આ તમારી લાડકીએ છે ને મારો હાથ કૂતરીની જેમ કાઢી ખાધો. અચ્છા, તો એમ વાત છે. તું તારે ઘરે જા, હું આજે એને બરાબરનો પાઠ ભણાવીશ. આજ પછી તને કોઈ દી હેરાન નહીં કરે. તો ઠીક છે કાકા, હું જાઉં છું, પણ એને બરાબર સમજાવી દેજો. એ સુધરી જાય ને તો ઠીક છે, નહીં તો પછી મને ના કહેતા કે. હા હા દીકરા, તું તારે જા, હું એને બરાબર આજે સમજાવી દઈશ. હા હા, ભલે ભલે કાકી, ભલે. આપણી દુર્ગા જવાન થઈ પણ હજી એનું બચપન નથી ગયું. જુઓ ને, વિક્રમ હારે એવા ધમાલ મસ્તી ને લડાઈ ઝઘડા કરે છે ને જેવા બચપનમાં કર્યા કરતી હતી. પણ આ બધું હવે સારું થોડું લાગે? એટલે તો હું તમને કહું છું કે તમે રામભાઈના કાને આ બંનેના સગપણની વાત કેમ નથી કરતા? તમારી વાતમાં માલ છે. હું કાલે જ મોકો મળતા રામભાઈને વિક્રમ અને દુર્ગાના સગપણની વાત કરીશ. એટલે તો હું તમને કહું છું કે તમે રામભાઈના કાને આ બંનેના સગપણની વાત કેમ નથી કરતા? તમારી વાતમાં માલ છે. હું કાલે જ મોકો મળતા રામભાઈને વિક્રમ અને દુર્ગાના સગપણની વાત કરીશ.
બોલ જીકા. મિચિકો મેમ, મોહબ્બત ચાન ઉગી ગયો. શું બોલે છે તું? હા મેમ, જલ્દી ફેસબુક ઓન કરો, ગોવિંદ લાઈવ છે. લાઈવ? તો મારે શું લેવા દેવા? And I am in Japan. પ્રેમ કરનારા મારી વાત ધ્યાનથી સાંભળો, અને પ્રેમ ન કરનારા એ બધા જ ધ્યાનથી સાંભળે, કારણ કે આજે જે હું કહેવા જઈ રહ્યો છું અને જે કરવા જઈ રહ્યો છું, એનાથી જે લોકો પ્રેમ કરે છે એને પ્રેમની તાકાતનો અંદાજો આવી જશે, અને જે લોકો પ્રેમ નથી કરતા એમને પ્રેમની તાકાતનો અહેસાસ થઈ જશે. હું ગોવિંદ ઇન્ડિયાથી જાપાન આવ્યો છું. મારી રાધા એટલે કે મિચિકો માટે, મારા પ્રેમનો અહેસાસ કરાવવા માટે, જેણે મારી મહોબ્બત ઠુકરાવી દીધી છે. ફ્રેન્ડ્સ, એને ખબર નથી કે મારા અને એના લગ્ન અમારા જન્મ પહેલા જ વિધાતાએ લખી નાખ્યા છે, અને આ પ્રકારનું બંધન ઓનલી આપણા હિન્દુસ્તાનમાં થાય છે. ઇટ હેપન્સ ઓનલી ઇન ઇન્ડિયા. અને એ રાધા, મને ખબર છે તું મને જોઈ રહી છે, અને આજે હું તને મારી મોહબ્બતનો અહેસાસ કરાવી દઈશ, અને એ પણ તારા દિલમાં મારી મોહબ્બતનો. અને તારી અને મારી મોહબ્બતનો ફેસલો કરશે આજે આ ફૂલ, અને સાક્ષી બનશે આ મોહબ્બતનો ચાંદ. કેવી રીતે? આવી રીતે. રાધા મારી છે, રાધા મારી નથી. રાધા મારી છે કે રાધા મારી નથી? રાધા મારી છે, રાધા મારી નથી. રાધા મારી છે. છે છે, રાધા મારી છે. ડોક્ટર કહે છે કે તને 24 કલાકમાં હોશ નહીં આવે. તો 24 કલાક, 24 કલાક. Thank you.
દુનિયાની કોઈ ઘડિયાળમાં તાકાત નથી જે તને મારાથી છીનવી શકે છે રાધા. કોઈ ઘડિયાળમાં તાકાત નથી. અરે તારી માટે તો હું ઇન્ડિયાથી જાપાન આવ્યો છું ને, તને મારી બનાવવા માટે. જો રાધા, હું મારા મા બાપને વચન આપીને આવ્યો છું કે હું તને પાછી લઈને આવીશ, નહીં તો હું એકલો નહીં જાઉં. રાધા, એકલો નહીં જાઉં. વિધાતાએ આપણા જન્મ પહેલા જ આપણા લેખ લખી રાખ્યા છે રાધા. એના લેખને દુનિયાની કોઈ તાકાત મિટાવી નહીં શકે રાધા, કોઈ તાકાત મિટાવી નહીં શકે, કોઈ તાકાત નહીં મિટાવી શકે રાધા. રાધા, તું જન્મથી ગોવિંદની છે રાધા, તું ગોવિંદની છે. હા રાધા, રાધા કેમ બોલતી નથી? તું મારાથી નારાજ છે? બોલને કેમ રાધા, બોલને, બોલને. સોરી બોલું છું રાધા, સોરી બોલું છું રાધા. તું બોલને, આંખો કેમ નથી ખોલતી? આંખો ખોલ, મારી સામે જો રાધા, જો જો, નહીં તો આ દુનિયાનો પ્રેમ પરથી વિશ્વાસ ઉઠી જશે રાધા, વિશ્વાસ ઉઠી જશે. જન્મો પહેલા બંધાયેલા પ્રેમના બધા સંબંધ તૂટી જશે રાધા, તૂટી જશે રાધા. હે ભગવાન, પ્લીઝ લિસન ટુ મી, લિસન ટુ મી. તું જ્યાં પણ હોય, પ્લીઝ લિસન ટુ મી. તું મારો જીવ લઈ લે, પણ મારી રાધાને બચાવી લે ભગવાન, બચાવી લે. નહીં તો આજે એક નહીં, બે લાશો ઉઠશે, બે લાશો ઉઠશે અહીંયાથી. ભગવાન, પ્લીઝ ભગવાન, પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ ભગવાન, પ્લીઝ ભગવાન, પ્લીઝ ભગવાન, પ્લીઝ. હા